नमस्कार मित्रों, वेधर इन्फॉर्मेशन में आपनु स्वागत छे अने हुं छुं परेश। मित्रों, आज आपणे बे त्रण प्रकारनी वात करवानी छे, जेमां गईकाले आपणा प्रधानमंत्री नरेन्द्रभाई मोदीए बे त्रण मुद्दाओ पर जे चर्चा करी छे, जे प्रकारे देशने संबोधन कर्युं छे, जेमां एक मुद्दो हतो के 20 लाख करोड़नुं एक पेकेज जाहेर करवानुं छे। त्यारबाद एक मुद्दो एवो हतो के स्वदेशी वस्तु ज अपनावो, विदेशी कंपनीनी वस्तुओ न वापरो, अने त्रीजो मुद्दो हतो के लॉकडाउन एक लंबावानुं छे, પણ અમુક શરતો અને અમુક નિયમમાં ફેરફાર કરીને લંબાવવામાં આવશે। આ પ્રકારની વાત હતી, એટલે આ તમામ પ્રકારની વાત વિશે આજે આપણે ચર્ચા કરવાની છે। પણ ખાસ દરેક મિત્રોને મારી વિનંતી છે કે જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને આ વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપની અંદર શેર કરવું, જેથી કરીને અન્ય લોકોને પણ આપણે આ માહિતી મળી શકે। હવે આમ વાત કરવા જઈએ તો દુનિયાની વાત કરો તો દુનિયામાં 2-3 પ્રકારની સત્તાઓ ચાલે છે। એક સામ્યવાદ છે અને મેન એક છે લોકશાહી। એમાં ઘણા બધા દેશની અંદર અત્યારે લોકશાહી ચાલે છે, જેમાં ભારત દેશની અંદર પણ લોકશાહી છે અને ભારતની જે લોકશાહી છે એ વિશ્વની સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે। જ્યારે અમુક દેશની અંદર સામ્યવાદ છે, જેવું કે ચીન હોય, જાપાન હોય, રશિયા હોય, ઉત્તર કોરિયા હોય, રશિયાની અંદર પણ જે સામ્યવાદ એક પ્રકારે એક પક્ષ છે, સામ્યવાદી સિસ્ટમ ઉપર એની સત્તાઓ ચાલે છે। એટલે સામ્યવાદીની અંદર ઘણી બધી સિસ્ટમ ફેર હોય। આજે આપણે કોઈ સ્કૂટર અથવા તો બાઇક લઈને જઈએ તો બાઇકની અંદર આપણે 3 સવારીમાં જઈએ અથવા તો 3 વ્યક્તિ એક બાઇક ઉપર બેસે તો આપણે દંડ કરવામાં આવે છે। જ્યારે સામ્યવાદની અંદર વિચારધારા એનાથી વિરુદ્ધ છે, એટલે એવું માને છે કે તમે એક વ્યક્તિ બાઇક લઈને જાઓ તો તમને દંડ કરવામાં આવે છે। એ એવું માને છે કે જે બાઇક છે 3 જણાને લઈ અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરી શકે છે, તો એક બાઇકમાં 3 જણા મુસાફરી કરશે તો દેશને ફાયદો થશે। અને એક બાઇક છે એ 3 જણાનું પેટ્રોલ એક જ વ્યક્તિ બાળી અને એક જગ્યાએ બીજી જગ્યાએ મુસાફરી કરે તો 3 વ્યક્તિનું મુસાફરીનું ઈંધણ એક વ્યક્તિ બાળી નાખે, એટલે એક વ્યક્તિ બાઇક લઈને નીકળે તો એને દંડ કરવામાં આવે। આ સામ્યવાદની વિચારધારા છે। એટલે એક પ્રકારે દેશ માટે સારું પણ ગણી શકાય અને એક પ્રકારે આપણે જે આર્થિક વ્યવસ્થામાં મદદરૂપ થઈ શકે એવી પણ વિચારધારા ગણી શકાય। એટલે આવી પ્રકારની વિચારધારાઓ હોય છે, આવી ઘણી બધી વિચારધારાઓ છે। છતાં પણ હું આપને એક મુદ્દો સમજાવવા માંગુ છું કે રશિયાની અંદર અત્યારે સામ્યવાદ છે અને ત્યાંના સામ્યવાદી પક્ષના એક રાષ્ટ્રીય પ્રમુખ છે, જેનું નામ છે કેમરોન જોસેફ કાર્લિન, જે એણે એક એના સંસદની અંદર ના ઘણા બધા નેતાઓની બહેસ ચાલતી હતી કે લોકશાહી અને સામ્યવાદ આ વિશે ચર્ચા ચાલતી હતી, ત્યારે પોતે એક દિવસ એક મુર્ગો લઈને આવ્યા અને મુર્ગાના તમામ એક પછી એક પીછા ખેંચવા લાગ્યા, એટલે મુર્ગો એકદમ દર્દથી પીડાવા લાગ્યો, ચીકો નાખવા લાગ્યો અને રાડો પાડવા માંડ્યો। પણ એ તમામ પીછા ખેંચી લીધા અને મુર્ગાને ખૂબ દર્દ થયું, પછી મુર્ગાને નીચે મૂકી અને જોસેફે એને દાણા નાખવાનું ચાલુ કર્યું, દાણા નાખવાનું ચાલુ કર્યું અને મુર્ગો દાણા ખાવા લાગ્યો, અને પછી જ્યાં પણ જોસેફ જાય ત્યાં પાછો મુર્ગો દોડવા લાગ્યો અને મુર્ગાને દાણા નાખવાનું ચાલુ કર્યું। એટલે એક પ્રકારે એને એવો સંદેશ આપ્યો કે લોકશાહીની અંદર હાલ આવું જ ચાલે છે, મુર્ગાને જેવી રીતે દાણા નાખવાનું પાછળ દોડે એવી રીતે લોકશાહીની અંદર લોકોનું શોષણ કરવામાં આવે છે, લોકોને દર્દ આપવામાં આવે છે, પીડા આપવામાં આવે છે, પછી પાછળથી એને દાણા નાખી દે એટલે એની પાછળ દોડતા થઈ જાય છે। આ એક સંદેશ છે, એ સંદેશ વિશે ખૂબ ગંભીરતાથી વિચારવા જેવું છે, ક્યાંય ને ક્યાંય થોડુંક પણ આપણા ભારતની અંદર એવું જોવા મળે છે। એટલે ખાસ કરીને આ એક એક ઉદાહરણ હતું અને ઉદાહરણ મને ખૂબ ગમ્યું। બીજું કે જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીએ જે ગઈકાલે જાહેરાત કરી છે, એમાં એક જાહેરાત છે કે 20 લાખ કરોડ રૂપિયાનું જે પેકેજ, એટલે પેકેજની અંદર હજી આપણા જે વિત્તમંત્રી છે નિર્મલા સીતારમણ, એ હજી ઘણી બધી જાહેરાતો કરશે। હવે નિર્મલા સીતારમણ બેન છે એ શું જાહેરાત કરે આપણે જોવાનું, કેવા લોકોને મળશે, કેવી શરતો છે। પણ હું તો એવું માનું છું કે જાહેરાત તો ગવર્મેન્ટ ઘણી બધી કરે છે પણ એના લાભ મળતા નથી, લોકો દોડે છે અને દોડવામાં લાઇનમાં ઉભવામાં એનો ટાઈમ બગડે છે પણ પૂરતો લાભ મળતો નથી, અમુક ટકા લોકોને લાભ મળે છે। હવે આજે એ જેના સંકેતો હતા એના ઉપરથી હું એવું અનુમાન કરી શકું કે જે આ 20 લાખ કરોડ પેકેજ છે, 20 લાખ કરોડનું, એની અંદર ઉદ્યોગ ધંધા, કોઈને ગૃહ ઉદ્યોગ ચાલુ હોય કરવો હોય, કોઈને કારખાનું કરવું હોય, કોઈને બીજી મોટી કંપની કરવી હોય, એને ફાયદો મળશે એવું મને લાગે છે, અને લગભગ એવી જ જાહેરાતો થશે। પણ ખાસ કરી અને કિસાનો માટે એમાં કદાચ કાંઈ પણ ન મળે એવું મને લાગે છે, એટલે જોઈએ હવે શું જાહેરાત કરે, પણ લગભગ કિસાનોને એમાંથી કોઈ ફાયદો નહીં મળે એવું મને લાગે છે। પણ એના વિશે વિશેષ અને સચોટ માહિતી હું ત્યારે જ આપી શકીશ કે એની સંપૂર્ણ એક જાહેરાત થઈએ, પણ ખાસ આજના વિડીયોની અંદર ખેતી બચાવવી પડશે અને ખેતીની અંદર હવે કેમ ફાયદો લેવો અને કેમ આપણે પ્રકૃતિ સામે સરકાર સામે લડવું એના વિશે હું આજના રાતના વિડીયોની અંદર ચર્ચા કરીશ। પણ બીજું,
બે બીજી વાત હતી મોદી સાહેબની, બીજી વાત હતી કે લોકડાઉન લંબાશે પણ શરતોના આધીન, તો એ કોઈ નવી વાત નથી. અમે અમારા વિડીયોની અંદર જ્યારથી લોકડાઉન ચાલુ થયું ત્યારથી જ કહીએ કે લોકડાઉન લાંબુ ચાલશે, અમે 15 જૂન સુધીનું કહેતા હતા. એટલે એમાં પણ અમારો જે અંદાજ હતો 15 જૂન સુધી, એમાં કદાચ 5-15 દિવસ ફેરફાર થાય, પણ 15 જૂન સુધી લોકડાઉન ચાલશે આવું એક અમારું અનુમાન હતું. એટલે એ કોઈ નવી વાત નથી, એ આપણે ચર્ચા કરીએ જ છીએ. બીજી વાત હતી સ્વદેશી વસ્તુનો આગ્રહ રાખો. તો તમને ખબર જ હશે કે સ્વદેશી વસ્તુ વિશે જ્યારથી લોકડાઉન ચાલુ થયું છે ત્યારથી હું અપીલ કરું છું લોકોને કે તમે સ્વદેશી વસ્તુ વાપરો અને આપણા દેશની વસ્તુ વાપરશો તો જ આપણે હવે આ કોરોનાને કારણે જે કંઈ દેશને નુકસાની થઈ હોય તેનાથી આપણા દેશને બચાવી શકીએ. કેમ કે આ એટલા દિવસ લોકડાઉન રહે અને એટલા દિવસની અંદર જે પ્રકારે આપણે આર્થિક નુકસાની આવે ને આ આર્થિક નુકસાનીમાંથી આપણે જો બહાર નીકળવું હોય તો આપણે આપણા દેશમાં બનેલી વસ્તુઓ વાપરવી પડે. જો આ ન વાપરવામાં આવે તો આપણા દેશની અંદર ગરીબી અને ભૂખમરાનું પ્રમાણ વધી શકે છે. એટલે આ ચર્ચા છે, સ્વદેશી વસ્તુ અપનાવવાની વાત છે, એ આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર લગભગ લોકડાઉન ચાલુ થયું ત્યારથી જ અમે ચાલુ કરી દીધી હતી. અને દરેક દવાની જ્યારે મેં માહિતી આપી ત્યારે મેં આપને જાણ કરેલી હતી કે ભાઈ જે તમે વસ્તુ વાપરો, જે દવા લ્યો, કોઈ પણ કંપનીની લેજો, પણ આપણા દેશમાં બનેલી હોય એવી સ્વદેશી કંપનીની વસ્તુ લેજો, જેનાથી આપણા દેશ ફાયદામાં આવે અને આપણા દેશને આપણે ભૂખમરામાંથી બચાવી શકીએ. અને ખાસ કરી અને હું આજે આપને એ પણ જાહેરાત કરું છું કે અમે જે કંઈ ઘણી બધી દવાની અહીં માહિતી આપતા હોય લાઈવમાં, પણ આ રવિવાર અમે ફરીથી લાઈવ ચાલુ કરી દેશું, લાઈવમાં આપતા હોય અથવા તો યુટ્યુબના માધ્યમથી આપ વિડીયો બનાવીને આપતા હોય, એની અંદર પણ જે અમે દવામાં ઘણી બધી દવાના નામ આપતા હતા એમાં જે વિદેશી દવાની જે અમે ભલામણ પહેલાં જે કરેલી ભૂતકાળમાં એ હવેથી અમે નહીં કરીએ. હવે અમે એવી જ દવાની ભલામણ કરશું કે જે દવા સ્વદેશી આપણા દેશમાં બનતી હશે. બીજું, હવે એક લિસ્ટ મારે એવું પણ જાહેર કરવું છે, કેમ કે જંતુનાશક દવા, રાસાયણિક ખાતર, બિયારણ આ જે તમામ કંપનીઓ બનાવતી છે એમાં આપણા દેશની કંપની કેટલી ને વિદેશની કંપની કેટલી, આ બંનેના લિસ્ટ જાહેર થશે. એટલે ખાસ કરીને આપણે એ પણ ધ્યાન રાખવાનું છે. અને બીજા નંબરમાં કે જે ખેતી માટે જે સરકાર તરફથી કોઈ જાહેરાત નથી કરવામાં આવી, લોકડાઉન થયું ત્યારથી અત્યાર સુધીમાં ખેતી ઉપરથી કોઈ એક ભાર હળવો કરવામાં નથી આવ્યો અને ખેતી માટે ખેડૂતોને જે જે સમસ્યાઓ છે એ સમસ્યાઓમાં વધારો થયો તેમાં કોઈ પણ પ્રકારે રાહત નથી આપવામાં આવી. અને આપ જાણો છો કે લોકડાઉનને કારણે આપણું એક્સપોર્ટ બંધ છે, એના કારણે ખેત ઉત્પાદનના દરેક વસ્તુના ભાવ પણ ડાઉન છે. આ ભાવ ડાઉન છે એની પાછળ પણ ગવર્મેન્ટ તરફથી કોઈ એક્શન અથવા તો કોઈ પ્રકારનું પેકેજ જાહેર કરવામાં નથી આવ્યું. જ્યારે આજે ઉદ્યોગ, પછી નાનો ઉદ્યોગ હોય, ગૃહ ઉદ્યોગ હોય કે મોટી કંપની હોય, એના માટે 20 લાખ કરોડ રૂપિયા સુધીની રકમ પણ ફાળવવામાં આવતી હોય અને ખેતી માટે જો આવું કંઈ નહીં કરવામાં આવે તો સરકારે પણ એક ધ્યાન રાખવાની જરૂર છે. જો આવી જ રીતે આવી જ નીતિથી આ દેશ ચાલશે તો ભવિષ્યની અંદર ખેતી ભાંગશે તો દેશ એક દિવસ બરબાદ થઈ જશે. અને ફક્ત ઉદ્યોગ ઉપર તમે 2-5 દિવસ માટે તમે એક આનંદ કરી શકો છો, ઉદ્યોગ ઉપર લાંબુ કે આપણી 2-4 પેઢીને તમે આનંદ આપી શકો કે એક સમૃદ્ધ ભારત આપી શકો એવી એ કોઈ શક્યતા મને નથી દેખાતી. જો આપણા દેશને, આપણી ભવિષ્યની પેઢીને આર્થિક સમૃદ્ધિ અને એક સદ્ધર ભારત આપવું હશે તો આપણે ખેતીને મજબૂત કરવી પડશે, ખેડૂતને મજબૂત કરવો પડશે. ખેતી ત્યારે જ મજબૂત થશે જ્યારે ખેડૂત મજબૂત થશે. એટલે આ પ્રકારની તમામ વાતો છે આપણે રાતના વિડીયોની અંદર કરશું. પણ અત્યારે આ વિડીયોની અંદર મારે ખાલી એટલું જ કહેવાનું હતું. વિશેષ આપણે રાતના વિડીયોની અંદર મળશું. જે લોકો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે લોકો ચેનલ સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.